હેલો, વેલકમ ટુ એન્જિનિયર ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ. લાસ્ટ સેસમાં ગ્રીડ કેવી રીતે યુઝ થાય છે. હવે ગ્રીડમાં જ એક નવી વસ્તુ છે કે ગ્રીડની અંદર જ આપણે લોકો એક્સ્ટ્રા ગ્રીડની અંદર બીજી ગ્રીડ કેવી રીતે બનાવી શકીએ છીએ. એટલે કોલમ્સ વિધિન કોલમ્સ આપણે કઈ રીતે બનાવી શકીએ છીએ એ આપણે જોઈશું. તો લાસ્ટમાં આપણે જોયું એ જ રીતે સેમ અહીંયા કર્યું છે. બુટસ્ટ્રેપ 4 યુઝ કર્યું છે અહીંયા, એટલે 4 ફાઇલ્સ આપણે આ એડ કરી છે. હવે રો પછી અહીંયા ડીવ ક્લાસની અંદર કોલમ 8 અહીંયા ખાલી બેકગ્રાઉન્ડ કલર મૂક્યું છે જેનાથી ખબર પડે કે બેકગ્રાઉન્ડ કયું છે. અને આ પેડિંગ લીધું છે, પેડિંગ 4. આમ આગળ જતાં તમને આ પેડિંગના ક્લાસ પણ અને બેકગ્રાઉન્ડના ક્લાસ બંને આવશે. આનો અત્યારે એને બહુ તમારે ટેન્શન લેવાની જરૂરત નથી. પેડિંગ તમને જે CSSમાં કરતા હતા બસ એ જ રીતે છે અહીંયા. અને બેકગ્રાઉન્ડ કલર સેટ થાય છે બીજી વોર્નિંગથી, બીજી સક્સેસથી પણ બેકગ્રાઉન્ડ કલર સેટ થાય છે. ને અહીંયા પેડિંગ 4. તો આપણે અહીંયા 12ની કોલમ છે, તો ફર્સ્ટ આપણે 8ની કોલમ લીધી છે અને સેકન્ડ કોલમ આપણે લીધી છે એ 4ની. આ અંદરનો પોર્શન મેં કમેન્ટ રાખ્યો છે, એ આપણે પછી જોઈએ. પહેલાં આપણે સિમ્પલ જ કોલમ્સ બનાવી છે, કોલમ 8 અને કોલમ 4, એટલે 12ની કોલમ થઈ. કોલમ 8 અને કોલમ 4. તો આ બેકગ્રાઉન્ડ કલર જે આપણે આપેલું હતું બીજી વોર્નિંગ અને બીજી સક્સેસ, એના કારણે આ રીતે બેકગ્રાઉન્ડ કલર આવે છે. અને પેડિંગ આપ્યું છે એટલે આ એકદમ બ્રોડ થઈને આવે છે. અહીંયાથી જો પેડિંગ અને બેકગ્રાઉન્ડ કલર કાઢી નાખીએ તો આ રીતનું કશું જ નહીં આવશે. એકદમ બ્લેન્ક આવે. તો આ રીતે નહીં આવે એના માટે આપણે ખાલી સમજવા માટે આ લીધું છે. આમાં તમે MD અને SM એ બધું જે કંઈ આપણે શીખેલા હતા ક્લાસીસ એ રિસ્પોન્સિવ માટેના એ તમે યુઝ કરી શકો છો. તો આ રીતે સિમ્પલ 2 કોલમ આવે છે. હવે આપણે કોલમ 8ની અંદર બીજી અંદર કોલમ્સ લઈશું. તો આ છે કોડ એના માટેનો. તો કોલમ 8ની અંદર આપણે લોકોએ ફરી રો બનાવી અને એની અંદર 6ની બીજી 2 કોલમ્સ લીધી. એમાં પણ બેકગ્રાઉન્ડ કલર સેટ કર્યો છે અને પેડિંગ સેટ કર્યું છે. પેડિંગ એટલે થોડું અંદર પેડિંગ થાય ટેક્સ્ટની આજુબાજુ, એટલે થોડું બ્રોડ દેખાય વ્યવસ્થિત, એટલા માટે. તો 6ની આપણે 2 કોલમ્સ લીધી છે. એવું જરૂરી નથી કે આ 6ની 2 જ લઈ શકીએ, એના સિવાય પણ વધારે લઈ શકીએ. પહેલાં આ 6ની જોઈ લઈએ 2. તો જુઓ આ રીતે 2 કોલમ આવી છે. હવે સપોઝ કે મારે આ કોલમ 4 કરવી છે, 4. તો હું શું કરીશ, 4 કરીએ તો 12ની કોલમ આવે એટલે 3ની કરવી પડશે. 3 તો જોયું અહીંયા ટેક્સ્ટ કોલમ 6 લખ્યું છે એટલે 3. ઇવન અહીંયા અનઇવન પણ યુઝ કરવું હોય તો પણ થઈ શકે, એ પણ આપણે જોઈએ. તો 3ની બની. હવે જે 3ના બદલે આપણે લાસ્ટ 6ની કરી નાખીએ અને 2 3ની રાખીએ. અહીંયા ડિસ્પ્લેમાં આપણે 6 કરી નાખીએ. અને જે ક્લાસ છે મેઇન ઇફેક્ટ તો અહીંયાથી આવે છે. તમે અહીંયા ગમે તે લખો, એ તમારા પર ટેક્સ લખો, ઇમેજ મૂકો, એનીથિંગ તમે કંઈ પણ તમે ટેગ યુઝ કરો, મેઇન ઇફેક્ટ અહીંયાથી આવે છે. તો એ જોઈએ. તો આ 3ની 2 કોલમ અને લાસ્ટ છે એ 6ની કોલમ. એમ કરીને ટોટલ 12 થઈ જાય છે. 6 3 + 3 એટલે 12. એટલે 8ની કોલમની અંદર આપણે 12ની બીજી કોલમ લીધી. એની અંદર પણ આપણે ફરી આ સપોઝ કે કોઈ કોલમ છે એની અંદર પણ બીજી બનાવી છે તો એ પણ આપણે બનાવી શકીએ છીએ. તો બસ આ જ કોન્સેપ્ટ હતો કે ગ્રીડ વિધિન ગ્રીડ, અથવા તો એને કહેવામાં આવે છે નેસ્ટેડ કોલમ્સ. તો આઈ હોપ કે તમને આમાં સમજ પડી હશે. તમારે તમારી રીતે બીજા એક્ઝામ્પલ્સ યુઝ કરીને ટ્રાય કરવાના છે. ગ્રીડના હું અલગ અલગ એક્ઝામ્પલ જેમ બીજા ક્લાસીસ ચાલતા જાય એમ હું તમને આપતી જઈશ, એટલે તમને વધારે ગ્રીડ યુઝ કરતાં આવડતું જશે. તો આઈ હોપ કે તમને ખ્યાલ આવ્યો હશે. કશું સમજ નથી પડતી તો મને કોલ કરો. ટિલ ધેન થેન્ક યુ.